હેલો એવરીવન, આજે આપણે ટેસ્ટી અને ચટાકેદાર ફાડા ખીચડી બનાવીશું. તો ચાલો તેની રેસીપી જોઈએ. ફાડા ખીચડી બનાવવા માટે આપણે સૌ પહેલાં ઘઉંના ફાડા લઈશું, જે બજારમાં પણ તૈયાર મળે છે અને ઘરે પણ આપણે બનાવી શકાય છે. તો અડધી વાડકી મેં ઘઉંના ફાડા લીધા છે. તેની સામે મેં તેનાથી થોડી ઓછી મગની ફોતરાવાળી દાળ લીધી છે. હવે આપણે બંને મિક્સ કરીશું. હવે આ એક વાડકી ખીચડી થઈ ગઈ છે. હવે એને બીજા વાડકામાં લઈને 2 પાણીથી ધોઈ દઈશું. જે લોકો ચોખા ના ખાતા હોય તે આ ખીચડી ખાઈ શકે છે. હવે આપણે એને 2 પાણીથી ધોઈ દીધી છે. હવે આપણે એને વઘારીશું. તો એક કુકરમાં 1 ચમચો તેલ નાખીશું. એને હવે ગરમ થવા દઈશું. ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને થોડી હિંગ નાખીશું. હવે એમાં આપણે શાકભાજી નાખીશું. એક નાની ડુંગળી લીધી છે, એમાં 3-4 કળી લસણ પણ નાખી દીધું છે, એ નાખી દઈશું. એક નાનું બટેકું સમારેલું છે, એ પણ નાખી દઈશું અંદર. થોડા સિંગદાણા અને મીઠો લીમડો છે, એ પણ અંદર નાખી દઈને આપણે મિક્સ કરી દઈશું. આમાં તમે બીજા પણ વેજીટેબલ નાખી શકો છો, જેવી રીતે કોબી, ફ્લાવર એ પણ નાખી શકાય છે. અને શિયાળામાં જ્યારે લીલા વટાણા, લીલી તુવેર આવે એ પણ નાખી શકાય છે. એનાથી ખીચડીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે જે ધોઈને ખીચડી મૂકી હતી એ આપણે અંદર નાખી દઈશું. હવે એને મિક્સ કરી દઈશું. આ ખીચડીમાં ચોક્કસ પ્રમાણમાં પાણી હોય તો જ ખીચડી સરસ થાય છે. જો ઓછું પાણી પડે તો ચોંટી જાય છે. એટલે 1 વાડકીમાં 5 વાડકી અને ઉપર થોડું એટલે 5.25 વાડકી જેટલું પાણી રેડવાનું હોય છે. જે વાડકીમાં તમે ખીચડીનું માપ લીધું હતું એ જ વાડકી આપણે 5 વાડકી ભરીને અને ઉપર થોડું નાખીશું પાણી. મસાલામાં આપણે સૌપ્રથમ 1 ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર અને 2 ચમચી જેટલું લાલ મરચું. જેવું તીખું જોઈતું હોય એ પ્રમાણે લાલ મરચું નાખવાનું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે હલાવીને કુકર બંધ કરીશું અને એને મીડિયમ ગેસ ઉપર 4 સીટી વગાડીશું. 4 સીટી વાગી ગયા બાદ હવે આપણે કુકર ખોલીને જોઈએ તો ખીચડી એકદમ સરસ ચડી ગઈ છે. તેને હલાવીને જોઈ લઈશું આપણે. જો આમને આમ આપણે થોડી વાર રહેવા દઈશું તો એકદમ ખીચડી સીજીને સરસ થઈ જશે. પણ આ ખીચડી ઢીલી પણ ખાવામાં ખૂબ જ મજા આવે છે. હવે આને આપણે સર્વિંગ બોલમાં લઈ લઈશું. આ ખીચડી ખૂબ જ સરસ દેખાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો.